હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું। તો આજે આપણે બનાવીશું રોજ બનાવીને ખવાય એવી ગુજરાતી થાળી બનાવીશું। તો એના માટે આપણે સૌથી પહેલાં આ ખીચડી પલાળી દેશું। તો ખીચડી માટે આપણે ચોખા અને દાળ લીધી છે। તમારે ખીચડી ભેળવેલી રાખતા હોય તો એ લઈ લેવાની। અત્યારે હું આ રીતે 1 વાટકી ચોખા અને અડધી વાટકી મગની ફોતરાવાળી દાળ લીધી છે। હવે તમારી ખીચડી છે એ 12 જેવી લગ્ન પ્રસંગમાં બને એવી એકદમ મીણ જેવી અને એવા સ્વાદવાળી ના બનતી હોય ને તો આ રીતે તમે ટ્રાય કરજો। સૌથી પહેલાં આપણે ખીચડીને 3-4 પાણીથી ધોઈ અને હવે એને પલાળી અને સાઈડમાં મૂકી દેવાની છે। એને પલાળવી જરૂરી છે। હવે આપણે શાકની તૈયારી કરીએ। તો શાક માટે મેં અત્યારે વાલોળ લીધી છે અને સાથે મેં રીંગણ લીધા છે। વાલોરને મેં ફોલી અને સાફ કરી લીધી છે। હવે આની અંદર આપણે રીંગણના ટુકડા કરી લેવાના છે। આજે આપણે વાલોર રીંગણ બટેકાનું શાક બનાવીશું। તમે ખાલી વાલોર રીંગણનું પણ બનાવી શકો છો। સાથે બાળકોને ખાવું હોય અને ખીચડી સાથે એટલા માટે મેં અત્યારે અંદર 2 નાના બટાકા પણ એડ કર્યા છે। જે બટાકાને પણ કટ કરી લેવાના છે। આપણે છાલ સાથે જ અત્યારે કટ કરીએ છીએ। આપણા આ રીંગણ ને વાલોળ ને આ બધું શાકભાજી છે એને સરસ એક વખત ધોઈ નાખવાનું છે, કારણ કે ધોવાથી છે એ રીંગણ કાળા નહીં પડે અને ડાયરેક્ટ આને આપણે અત્યારે વઘાર જ કરવાનો છે। આ મેં લસણ, મીઠું ચપટી, 8-10 કળી લસણ અને લાલ મરચું એડ કરી અને ખાંડીને એક પેસ્ટ તૈયાર કરી છે। હવે આપણે આ કુકરની અંદર તેલ ગરમ થાય ત્યાં સુધીમાં 2 ટામેટાં છે એને સમારીને લઈ લઈએ। જે શાકભાજી આપણે લીધું એની ઉપર જ ટામેટાં સમારી લેવાના છે। વઘારમાં અડધી ચમચી રાઈ લેવાની છે। સાથે થોડી આગળ પડતી હિંગ લેવાની છે, કારણ કે વાલોળ છે એ પચવામાં ભારે લાગે છે એટલા માટે એની અંદર હિંગ લેવી જરૂરી છે। હવે અડધી ચમચી હળદર લેવાની છે। હળદર અત્યારે એડ કરવાથી શાકનો કલર સરસ આવે છે। અને હવે આપણું જે સમારેલું શાકભાજી છે વાલોર, રીંગણ, બટેકા અને ટામેટાં એ બધું જ લઈ લેવાનું છે। આ શાક એટલું સરસ લાગે છે ને, આને દાળ ભાત સાથે, ખીચડી સાથે, બાજરાના રોટલા સાથે, ભાખરી સાથે કોઈ પણ સાથે તમે લઈ શકો છો। અત્યારે આપણે ખીચડી અને રોટલી સાથે બનાવીશું। હવે આ બધું જ સરસ તેલમાં અડધી મિનિટ એક વખત સાતડી લેવાનું છે અને પછી એમનેમ જ ઉપર ઢાંકણ મૂકી અને થોડીવાર માટે એને ચડવા દેવાનું છે। ડાયરેક્ટ પહેલાં ક્યારેય મસાલા કરીને નહીં બંધ કરી દેવાનું। આને 1 મિનિટ આ રીતે ચડવા દીધું છે। ત્યાર પછી આપણે હવે વચમાં આ રીતે જગ્યા કરી અને જે આપણે લાલ મરચાં અને લસણની પેસ્ટ બનાવી છે, લાલ ચટણી, લાલ મરચું એટલે જે ચટણી મરચું પાવડર આવે છે એ અને લસણની મેં પેસ્ટ બનાવી છે એ આની અંદર વચમાં તેલમાં લઈ લેવાની છે। આ રીતે કરવાથી તેલમાં એનો કલર સરસ આવશે। હવે અત્યારે ગરમી છે અને ગરમીમાં તમારે તીખાશ તમારા ઘરમાં કઈ રીતે ખવાય છે એ પ્રમાણે તમારે આ તીખું કરવાનું। મારા ઘરમાં મીડિયમ અમે તીખું ખાઈએ છીએ એટલા માટે અત્યારે મેં ઓછું મસાલાવાળું કર્યું છે। બહુ તેલ અને બહુ મસાલા વાળું નથી બનાવતી, છતાં પણ ચોઈસ આપણા ઘર પ્રમાણે હોય છે। તમારા ઘરમાં તમે જે રીતે કરતા હોય એ રીતે તમારે તેલ મસાલા એડ કરી દેવાના। ફરીથી ઢાંકી અને 1 મિનિટ એને સીજવા દેવાનું છે। હવે આની અંદર પાણી એડ કરવાનું છે। આ શાક આપણે રસાવાળું કરવાનું છે। હવે આમાં સ્વાદ પ્રમાણે આપણે પાણી એડ કર્યા પછી મીઠું લઈ લેવાનું છે। આ શાક ખીચડી સાથે બહુ સરસ લાગે છે। ઢીલી એકદમ મીણ જેવી ખીચડી સાથે ખાઈએ એટલે આ શાક બહુ મજા આવે છે। અત્યારે ગરમીમાં તમે ખાલી શાક ખીચડી પણ આ રીતે બનાવી શકો છો। હવે આને ગેસ બંધ કરી અને એમાં 3 સીટી થવા દેવાની છે। આપણા કુકરમાં સીટી થાય ત્યાં સુધીમાં આપણે આપણો લોટ બાંધી લઈએ। તો મેં અત્યારે જે રોટલીનો લોટ આવે છે એ લીધો છે। આની જગ્યાએ તમે
ભાખરી બનાવી શકો, રોટલા બનાવી શકો, એ ચોઈસ તમારા પર ડિપેન્ડ છે, અથવા પરોઠા પણ બનાવી શકો. અત્યારે આપણે રોટલી બનાવીએ છીએ, તો રોટલીમાં હું મીઠું એડ નથી કરતી. સિમ્પલ મેં ઘઉંનો રોટલીનો લોટ જ લીધો છે. તમે જો મીઠું એડ કરતા હોય તો એ લેવાનું. તેલનું મોણ પણ નથી એડ કરતી. તમે જો મોણ એડ કરતા હોય તો તમારે એ પણ લઈ લેવાનું. હવે તેલથી આ લોટ આપણો બંધાઈ જાય એટલે આ રીતે તેલ લઈ અને આને સરસથી મસળી લેવાનો છે. લોટને જેટલો આપણે મસળશું એટલી આપણી રોટલી છે એ કૂણી બનશે. આ થાળી છે એ 15થી 20 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે. એટલે આપણે ક્વિક કઈ રીતે ફટાફટ ઓછા ટાઈમમાં બનાવી શકીએ, કારણ કે આ ઉનાળામાં રસોડામાં તો બહુ વધારે વાર ઊભું રહેવું પણ ના ગમે. આપણું કુકર પણ 3 સીટી પછી ઠંડુ થઈ ગયું છે. આપણો લોટ બાંધીને સાઈડમાં મૂકી દીધો છે. જો આમાં આટલો રસો આપણે છે, જો અત્યારે ઓછો હોય તો તમારે વધારે રસો કરી લેવાનો. આપણે શાક છે એને બીજા બાઉલમાં કાઢી લીધું છે અને ઉપરથી આપણે કોથમીર લઈ લેવાની છે. ફ્રેશ કોથમીરનો સ્વાદ આમાં વાલોણ રીંગણના શાકમાં બહુ સરસ લાગે છે, એટલે થોડી વધારે પ્રમાણમાં કોથમીર લેવાની છે. અત્યારે મેં કોઈ ગરમ મસાલા કે વધારાના મસાલા વગર સિમ્પલ શાક બનાવ્યું છે. તમે તમારી રીતે તમને કોઈ વધારે બીજા શાકભાજી આમાં ફ્લાવર કે એડ કરવું હોય, વટાણા, તો તમે એ પણ મિક્સ કરી શકો છો. હવે આપણું શાક છે એ સાઈડમાં મૂકી દઈશું અને આપણું જે કુકર છે એમાં એક વખત પાણી નાખી અને એને જસ્ટ એમનેમ જ પાણી કાઢી નાખ્યું છે. એને હું ધોતી નથી, કારણ કે અત્યારે એની અંદર આપણે ખીચડી કરવાની જ છે. એવું કરવાનું કારણ કે જનરલ દરેક ઘરમાં બધા આ રીતે કરતા જ હોય છે. ફટાફટ જ્યારે બનાવવું હોય ત્યારે આપણે ફટાફટ એક પછી એક કરીએ છીએ. હવે આની અંદર ખીચડી લઈ લીધી છે, પાણી સહિત જ લીધી છે, અને એ ડૂબે ને એની ઉપર 1 ઇંચ જેટલું પાણીનું લેવલ ખીચડીની ઉપર રહેવું જોઈએ, એટલું પાણી મેં અત્યારે લીધું છે. ત્યાર પછી આની અંદર મીઠું લેવાનું છે. આપણી ખીચડી છે એ સરસ દાળ ચોખા પલળી ગયા છે, એટલે એકદમ સરસ ચડી જશે તરત જ. હળદર લઈ લેવાની છે. હવે આની અંદર હિંગ લેવાની છે. હિંગથી ખીચડીનો સ્વાદ બહુ સરસ લાગે છે. જે લગ્ન પ્રસંગમાં આપણે વરાની ખીચડી ખાતા હોય એવી લાગશે. ત્યાર પછી આની અંદર 1 મોટી ચમચી તેલ લેવાનું છે. તમે ઘી પણ લઈ શકો છો. આવું કરવાથી આ ઉભરાશે નહીં અને એકદમ સરસ પોચી બનશે. હવે આ કુકર એક વખત ઢાંકણ બંધ કરી અને આ રીતે હલાવી નાખવાનું છે, અને બધું જ અંદર મીઠું ને બધું મિક્સ થઈ જશે. અને ખીચડીને ચડવા મૂકી દીધી છે, અને બીજી સાઈડ તવી મૂકી અને આપણે રોટલી પણ બનાવવાની શરૂઆત કરી લઈએ. રોટલી છે એ આપણે લોટને પાછો એક વખત જરા મસળી લેવાનો છે, અને પછી એમાંથી જે સાઈઝની રોટલી આપણે બનાવી હોય એ સાઈઝના એમાંથી બોલ્સ બનાવી લેવાના છે. જો રોટલી તમે ગરમ ગરમ જમવા બેસાડતી વખતે જ બનાવવાના હોય તો આ થાળી તમારી 15 મિનિટની અંદર તૈયાર થઈ જશે. હવે એને કોરા લોટના અટામણમાં લઈ અને આપણે રોટલીને વણી લેવાની છે. અને ખીચડી છે એ આપણી પલળેલી જ છે, એટલા માટે એમાં 3 સીટીની અંદર એ સરસ તૈયાર થઈ જશે. જો તમે પલાળીને ના લેતા હોય તો થોડું પાણી વધારે લેવાનું અને 1 સીટી વધારે કરી લેવાની. હવે આપણી તવી ગરમ થઈ ગઈ છે, એમાં આપણે આપણી રોટલી છે એ ચડવા માટે મૂકી દીધી છે. એક સાઈડ હલકા હલકા ઉપરથી બોલ્સ આવે, ફુગ્ગા જેવા થાય એટલે એને ફેરવી નાખવાની છે, અને બીજી સાઈડ એકદમ ચડવા દેવાની છે, અને આ રીતે ફૂલાવી લેવાની છે. તમે આ રીતે બનાવશો એટલે તમારી બધી રોટલી પણ સરસ ફૂલીને એકદમ દડા જેવી થશે. હવે આની ઉપર આપણે ઘી લગાવી દેવાનું છે. કોને કોને આવી એકદમ કડક કુરકુરી રોટલી ભાવે છે? બહુ જ મજા આવે છે આવી રોટલી ગરમ ગરમ
હવે જો અત્યારે આ સ્ટેપ કરવાનું નથી ભૂલવાનું. આપણું કુકર છે એ થોડું ઠંડુ થાય એટલે ખોલી અને આ રીતે એનો ગોળ ચમચો લેવાનો છે અને આ રીતે એકદમ એને ગોળ ગોળ ફેરવી અને મિક્સ કરી લેવાનું છે. આવું કરવાથી તમારી ખીચડી છે એ મીણ જેવી બનશે. એના માટે તમે ચોખા ગમે તે લો, પણ આ સ્ટેપ કરવાનું નહીં ભૂલવાનું. અત્યારે મેં જીરાસર ચોખા લીધા છે. તમે ખીચડીયા ચોખા, કોલમ અથવા બાસમતી કોઈ પણ ચોખા લ્યો, પણ આ રીતે આ સ્ટેપ કરવાનું ના ભૂલતા. હવે આપણે જો થાળી છે સર્વ કરી દીધી છે. ખીચડી છે, આપણું શાક છે, સાથે ઉનાળામાં ઠંડક આપે એવી છાશ છે, રોટલી છે અને આ કેરડાનું અથાણું છે જે આની સાથે બહુ સરસ લાગે છે. કાચી ડુંગળી પણ તમે લઈ શકો છો, કાચા મરચાં, તળેલા મરચાં લઈ શકો છો. આ કેરડાનું અથાણું છે એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. પેટ દુખાવો, પેટમાં દુખાવો કે પછી ડાયાબિટીક પેશન્ટ માટે ખૂબ જ ગુણકારી છે આ કેરડા. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.